आदिवासी एकता जिंदाबाद, आदिवासी एकता जिंदाबाद, लड़ेंगे जीतेंगे, हिंदी मराठी है गुजराती लड़ने वाले एक ही जाति, हिंदी मराठी है गुजराती लड़ने वाले एक ही जाति, हर हर समाज में सूत्र बोले आदिवासी एकता जिंदाबाद, आदिवासी एकता जिंदाबाद, असरगस्त एकता जिंदाबाद, असरगस्त आदिवासी जागे, आदिवासी जागे, सरकार ने क्या किया, सबका सत्ता किया, सरकार ने क्या किया, सबका सत्ता हाथों से मध्य प्रदेश में महाराष्ट्र विस्थापित हो पड़ा यहाँ गुजरात में, गुजरात में सरकार खातरी आई थी अभी हाल में रही रिया पर सीरा काम से सीरा काम में एक पर से 1 करोड़ रुपया सरकार फाड़वे कितना 1 करोड़ रुपया ग्रांट आपे 236 वसाहतों में छेल्ला 5 वर्ष में गुजरात की भाजप की सरकारे 1 रुपया ग्रांट नहीं आपी अने गुजरात की सरकार ना मुख्यमंत्री कैबिनेट मंत्री अहीं आवे हमने जवाब आपे तालियों पाड़ो आ गुजरात की सरकारे 1 रुपया तमारा माटे फाड़वो नथी जूना वसाहत में सीरा वसाहत में 1 करोड़ रुपया 1 वर्षे 5 करोड़ रुपया आप तो नर्मदा विस्थापितों गुजरात माटे बलिदान आप मातृभूमि त्याग करो उदार दिले आ राष्ट्र माटे आ गुजरात की धरती ने नंदनवन बनावा माटे अपना बाप दादाओ तमे ने हूँ नई वसाहत में आया से अपनी नई वसाहत में सरकारे कारगी लीधी नहीं जीवन धोरण की बात तो अलग है कहीं 1 करोड़ रुपया फाड़वे ग्रांट ट्राइबल ग्रांट लावे नहीं अने अमे असरग्रस्तों भेगा मिलीने गुजरात की सरकार ने पूछवा मांगे से 30 वर्ष थी 1980 में परिपत्र कर्यो तो डुबाण में जे लोको डुबाण में जाय से एमना खातेदार ना पुख्तवय ना पुत्र ने पोतानी लायकात मुजब एक दीकरा ने सरकारी नौकरी में रद्द करीने अपना असरगत समाज सेवा मंडल ने आयको से परिपत्र रद्द करवामा आवे 4000 खातेदारों ने जमीन डूबमा गई से एक पण दीकरा ने नौकरी आपी नथी अने परिपत्र रद्द कर्यो छे तो गुजरात ना भारतीय जनता पार्टी नी सरकार ना मुख्यमंत्री अमारी जोड़े आवीने बोले कि आ परिपत्र साना माटे रद्द कर्यो छे 4000 છેલ્લા એક મહિનાથી આંદોલન પર બેઠા છે પરંતુ મહત્વની બાબતો એ છે કે આજે આંદોલનનો 32મો દિવસ છે તેમ છતાં પણ તેઓની માંગ હજુ સુધી સંતોષાઈ નથી અને સરકારમાંથી પણ કોઈ પણ પ્રતિનિધિએ તેમની મુલાકાત લીધી નથી આપણી સાથે અહીં નર્મદા અસરગ્રસ્ત જસુભાઈ ઉપસ્થિત છે આપણે એમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું કે શું છે તેઓની સમસ્યા અને શું છે તેમની માંગ નર્મદા વિસ્થાપિતો ગુજરાત મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર આ ત્રણે ત્રણ રાજ્યોના વિસ્થાપિતો ગુજરાતમાં જે વૈસાશે એ બધા લોકો અહીંયા આજે પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છે 32 જેટલા દિવસો થાય છે આના પહેલાં હું મુખ્યમંત્રી પાસે આગેવાનોને લઈ ગયો હતો ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે એમણે ચેમ્બરમાં મુખ્યમંત્રીની ચેમ્બરમાં અમને એવું કીધું કે અમે 1/2 કલાક તમારા માટે સમય ફાળવીશું પણ ગુજરાતના મુખ્યમંત્રીને પણ સમય નથી કોઈ સમય આપ્યો નહીં એટલે આ લોકો પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છે 4000 ખાતેદારોની જમીન ડુબાણમાં ગઈ છે એમનો પરિપત્ર 30 વર્ષ જૂનો રદ કર્યો છે ગુજરાતની સરકારે અને એના કારણે 4000 દીકરાઓને નોકરી નથી આપી કટ ઓફ ડેટ અને 200 જેટલા ખાતેદારોની જમીનો નર્મદા જળ જાણે સંપૂર્ણ ડેમ ભરાઈ ગયો એમાં ડુબાણમાં ગઈ છે એમનો પણ પ્રશ્ન ઉકેલો નથી આવી વિવિધ માંગણીઓ સાથે પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છે એમની મુલાકાત પણ હું આવ્યો છે આજે અને આગામી જે વિધાનસભાની ચૂંટણીઓ આવે છે એમાં આ લોકોનો નિર્ણય એવો છે કે 5-5 વિધાનસભામાં જે મતદારો રહેશે વિસ્થાપિતો એ વસાહતોની અંદર અમને ઘૂસવા નહીં દઈએ અને સરકારની વિરુદ્ધમાં મતદાન કરીશું આવા નિર્ણય સાથે અડીખમ આ લોકો આંદોલન પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છે અને આજે એમની મેં પણ મુલાકાત લીધી છે એમની માંગણીઓ સાથે હું પણ વર્ષોથી જોડાયેલો છે હું પણ પોતે આગેવાન છે અને આ લોકોની માંગણીઓ સાથે હું પણ સંમત છે પણ ગુજરાતની સરકાર આ માંગણીઓમાં સંતોષવા માટે તૈયાર નથી ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ 2017ની અંદર બોડેલી ખાતે વિધાનસભાની ચૂંટણીઓમાં આવ્યા હતા તે વખતે જાહેર મંચ પણ એમણે ખાતરી આપી હતી કે આ પ્રશ્નો અમે નિકાલ કરીશું ગુજરાતની સરકારે હજુ પણ નિકાલ નથી કર્યો નર્મદા જિલ્લે કે સીરા ગામ મેં
असरग्रस्त लोग अपनी विविध मांग को लेकर धरना पर बैठे हैं। आज उनका 32वां दिन है। हमारे साथ यहाँ पर नर्मदा असरग्रस्त और सिरा के निवासी जीकू भाई तरवी उपस्थित है। आइए हम उनसे इसी आंदोलन को लेकर थोड़ी बातचीत करेंगे और उनका पक्ष जानेंगे। हमारे नाम जीकू भाई नहीं, हमारी मुख्य मांगनी है कि गुजरात सरकार जो परिपत्र बनाया उसे सरकारी नौकरी तो हमारा दरेक वसातना सदस्य बंगाल नौकरिया बोलाई जब बीजी कि गुजरात महाराष्ट्र मध्य प्रदेश तो तेरे तरह राज्य डेम है तो तेरे तरह राज्य की सरकी पॉलिसी हो जाए एक एक 87 में 18 वर्ष थाय गुजरात सरकार 18 वर्ष मध्य प्रदेश धोराणों में चार पच्चीस पर कटौती बदली तो तेरे राज्य की सरकी पॉलिसी करी आपे कटौती बदली आपे ये मध्य प्रदेश से हमने गुजरात में असर देखने करी है। भाई खास करके देखा जाए तो गुजरात में चुनाव भी घोषित किए गए हैं और यहाँ पर चुनाव के उम्मीदवार भी नांदोर विधानसभा पर नक्की हो चुके हैं और वैसे भी देखा जाए तो यहाँ पर नांदोर विधानसभा में 12,000 से भी ज़्यादा असरग्रस्त लोग हैं। 12,800 मत थे नांदोर विधानसभा में। हमने घनी बार हमने मदद करी थे, मत आयो से मैंने कामगिरी करी नहीं तो आ वक्त 12,500 मत थे ने बीजा अमरा सगा वाला से 20,000 वोट अमरी पास अमरी अमे सरकार विरोध में मतदान करवाना से अने भारतीय जनता पार्टी जो उम्मीदवार आते हैं अमे हरा। क्या ये आपका आखिरी निर्णय है कि आप आखिरी निर्णय ऐसा क्यों करेंगे आप? काम नहीं किया गुजरात सरकार ने क्या करेंगे? हमारा समय अभी आया है तो हम लोग ऐसा ही करेंगे। अभी जब हराएंगे तो पता चलेगा। अब गुजरात सरकार जाने वाली है, हमारा काम गुजरात सरकार ने नहीं किया। 5 साल हो गया हमारा केवड़िया में समाधान हुआ, 35 मीटिंग किया गांधीनगर में फिर भी काम नहीं हुआ। कटोफ नौकरी जो नवा गांव का मुद्दा है जो माकड़ खरामी है हमारा टापू में वहाँ पानी 100 लड़के पढ़ने के लिए स्कूल नहीं है, पीने के लिए पानी नहीं, गांव में बिजली नहीं है और 150 तालुका गांव है। अभी जाएगा वोट लेने के लिए तो उनको भी बोल दिया आगे माने हमारी साथ उसको भी वोट नहीं देगा। सरकार में से कोई प्रतिनिधि अभी तक आपको मिलने के लिए आए? कोई आया नहीं, नहीं वोट अभी देगा भी नहीं, सरकार के विरोध में मतदान करेगा। तो ये थे अपने जीकू भाई तरवी जिन्होंने कहा है कि अभी तक सरकार में से कोई भी प्रतिनिधि ने हमारी मुलाकात नहीं ली है इसलिए हम सरकार के विरुद्ध ही मतदान करेंगे। हमारे साथ यहाँ पर गड्डेश्वर तहसील का माकड़ खड़ा गांव है, वहाँ के भी निवासी उपस्थित है। हम उनसे भी इसी समस्या को लेकर थोड़ी बातचीत करेंगे। मारा नाम रमन भाई रुखिया। गाँव में शुभ समस्या है? हाल में माकड़ खड़ा तो इमना माणनी नंदा थी जलमनी नंदा तो आखो रेकॉर्ड बंद कर दी तो अत्यारे अमी अटवाई रिया छे के माकड़ खड़ा लोकोनी परिणिति एम करी लाइट नी सुविधा के पानी सुविधा नहीं ने पेलू खास पूरी सुविधा नहीं रस्ता नहीं व्यवस्था तो कई माकड़े तो आगे 40 किलोमीटर उसकी नाव पड़े। खास करीने जोवा जोईए तो गुजरातनी अंदर चूंटणी पण नजीक आवी रही छे अने नांदोर विधानसभानी सीट उपर अलग अलग पक्षोमांथी उम्मेदवारो पण नक्की थई चूक्या छे त्यारे आगामी चूंटणीने लईने तमे શું કહેશો? તો અમારો જે અમારે નિર્ણય આપે તો અમે એમને બતાવશે। આજે તમારા આંદોલનનો 32મો દિવસ છે તો આ આંદોલનને લઈને તમારું શું કહેવું છે? અમારે જો કેમ કે અમારી જે રેકોર્ડ ચાલુ કરશે રેશન કાર્ડ કાઢશે ગમે તે બધું વ્યવસ્થા કરી આપીશું। શું નામ છે તમારું? તો આ હતા આપણા માકડ ખડાના રમણભાઈ જેઓએ તેઓના ગામની સમસ્યા દર્શાવી છે અને તેઓએ જણાવ્યું છે કે જ્યાં સુધી અમારી સમસ્યાઓનો અંત નહીં આવે ત્યાં સુધી અમે સરકારની વિરુદ્ધ મતદાન કરીશું। આપણી સાથે અહીં ડભોઈ તાલુકાના સીમળિયા વસાહતના એક ભાઈ ઉપસ્થિત છે, આપણે એમની પાસે પણ જાણવાનો પ્રયાસ કરીશું કે શું છે ત્યાંની સમસ્યા અને શું છે તેઓની માંગ। મારું નામ તરી મુકેશભાઈ મુરજીભાઈ, ગુજરાતનો અસરગ્રસ્ત છું। મારું ગામ સીમળિયા તાલુકો ડભોઈ જિલ્લો વડોદરા। મારે સરકારથી 11 મહિના કરાર આધારિત મેસેજ પીવામાંનો અપીલ આપી વગર કારણસર એ નોટિસ આપ્યા વગર સુગમ નાગરિકોના અસરગ્રસ્ત તરીકે મેં નોકરી રાખ્યા પછી આરોગ્ય વિભાગમાં ડ્રાઈવર તરીકે લગભગ પાંચ વર્ષ નોકરી કરી કારણ વગર નોટિસ આપ્યા વગર તે એના વગર સુગમ કરી મારો લગભગ 17,500 વોટ છે એટલી તે કે જો અમારું નોકરી પર ધ્યાન નહીં આપે તો ગમે તે અમારે આગળ કાર્યવાહી કરવા પડશે। આપણી સાથે અન્ય પણ એક નસવાડી તાલુકાના
ભાઈ ઉપસ્થિત છે, આપણે એમની પાસે પણ જાણવાનો પ્રયાસ કરીશું કે શું છે તેઓની સમસ્યા અને શું તેઓનું કહેવું છે. મારું નામ કાંતિભાઈ નાનજી, ગામ કુપા. મારા અત્યારે હાલમાં 500 વર્ષ ડૂબમાં જતા રહે, ટાપુ લાઈનમાં ડૂબમાં. મારા પિતાના અંતરાસમાં જમીન આપેલી હતી, શુક્રાનું કોઈને જમીન આપી નથી, એક શુક્રાનું કોઈને જમીન આપી. અમારા અત્યારે હાલમાં ઘર ડૂબી રહેલા છે કુપા ગામમાં. આજે તમે આંદોલન પર બેઠા છો અને આજે આંદોલનનો 32મો દિવસ છે અને હજુ સુધી સરકારમાંથી કોઈ પણ પ્રતિનિધિએ તમારી મુલાકાત લીધી નથી અને ચૂંટણીની તારીખ પણ નજીક આવી રહી છે, તો આગામી ચૂંટણીને લઈને તમારું શું કહેવું છે? અમારા કોઈ બી સરકાર સ્વીકારે તો તેને અમે વટ કરશું, બાકી કોઈ સરકાર સ્વીકારતી નથી તો પછી શું કરું. શું નામ છે તમારું? મારું નામ કાંતિભાઈ નાનજી, ગામ કુપા. તો આ તો કાંતિભાઈ જીઓએ કહ્યું છે કે જ્યાં સુધી અમારી માંગણીએ સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી અમે સરકારની વિરુદ્ધ મતદાન કરીશું. આની સાથે અહીંયા અન્ય એક અસરકર્ષ પણ ઉપસ્થિત છે, આપણે એમની પાસે પણ જાણવાનો પ્રયાસ કરીશું. આજે આંદોલન એ નર્મદાના અન્ય એક અસરકર્ષ ઉપસ્થિત છે, આપણે એમની પાસે પણ જાણવાનો પ્રયાસ કરીશું. મારું નામ ભાનુભાઈ અંતરણી, બરોલી વસાદ તાલુકો અને 16 કિલો થોડા. અમારી વિધાનસભા નખેડા વિધાનસભામાં આવે છે, તો કુલ અમારા 22,500 વોટિંગ છે અમારા કુલ મતદારો. આજે અમારે 1700 નર્મદાના વિસ્થાપિતો 2016 થી 2017 સુધી એક વર્ષને 2 મહિના સુધી અમે કેવડા ત્યારે સરકારમાંથી 2016માં આવીને અમારે ખાતરી આપી હતી કે તમારા જે પ્રશ્નો છે તે અમે તમામ નિકાલ કરીશું, એવું ખાતરી આપીને અમારા ભૂગતાલની સમાધાન કર્યું હતું. એના આજે 5 વર્ષ થઈ ગયા છે, અમારા સરકાર શ્રી કોઈ આજે સુધી અમારા પ્રશ્નો નથી. એટલે ફરી અમે પણ 5 વર્ષ પછી અહીંયા સીરા ખાતે 10-10 કે 22 રોજ પ્રતિક ઉપવાસ પર હાલમાં પણ અહીંયા અમે બેઠા છે. એટલે હવે વિધાનસભા પણ નજીક આવેલી છે, ત્યારે અમારા જે સરકારમાંથી કોઈ પ્રતિનિધિ આજ સુધી આવ્યા નથી અને અમારા હવે પછી અમારે આ તમામ 5 જિલ્લાના જે અસરગ્રસ્તો છે એ અમે બધાએ નિર્ણય લીધો છે કે હવે 5-5 વિધાનસભાના જે ધારાસભ્ય છે એમને, ભાજપના જે નેતાઓ છે એમને અમે વોટિંગ કરવા નથી, એવા તમામે અમે નિર્ણય લીધો છે. બાલુભાઈ, તમારો આખરી નિર્ણય છે? આખરી નિર્ણય બદલવામાં આવશે? ના, કોઈ નિર્ણય નથી. આજે આંદોલનનો 32મો દિવસ છે, 32મો દિવસ અને સરકારમાંથી કોઈ પણ પ્રતિનિધિ અત્યાર સુધી તમને મળવા આવ્યા છે? ના, કોઈ નથી આવ્યો. તો હવે આગામી તમારી રણનીતિ શું રહેશે? આગામી રણનીતિ અમારે ભાજપના જે ઉમેદવારને કોઈને વોટિંગ કરવામાં આવશે નથી ને દરેક વસાહતની અંદર બેનર લાગવામાં આવશે 144 ભાજપના નેતાઓ માટે, એટલે અમે એમને કોઈ વસાહતની અંદર પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં. તો આ હતા આપણા સીરા આંદોલન પર બેઠેલા નર્મદા અસરગ્રસ્ત બાલુભાઈ તડવી, કે જેઓ આંબરોલી બરોલી વસાહતના વતની છે, તેઓએ પણ જણાવ્યું છે કે અમે છેલ્લા 32 દિવસથી અમારી વિવિધ માંગોને લઈને અહીં આંદોલન પર બેઠા છે, પરંતુ હજુ સુધી સરકારમાંથી કોઈ પણ પ્રતિનિધિએ અમારી મુલાકાત લીધી નથી અને અમારી સમસ્યા ઉકેલાઈ નથી. તેથી તો આ હતા આપણા સરગસ બાલુભાઈ તડવી, કે જેઓએ જણાવ્યું છે કે આજે આંદોલનનો 32મો દિવસ છે, પરંતુ સરકારમાંથી કોઈપણ પ્રતિનિધિએ અમારી મુલાકાત લીધી નથી અને અમારી સમસ્યા સાંભળી નથી. જ્યાં સુધી સરકારમાંથી કોઈપણ પ્રતિનિધિ અમારી સમસ્યા નહીં સાંભળે અને અમારો સુખદ ઉકેલ નહીં લાવે ત્યાં સુધી અમે સરકારની વિરુદ્ધમાં જ વોટિંગ કરીશું. મહત્ત્વની બાબતો એ છે કે આ નર્મદાના અસરગ્રસ્તો છેલ્લા 32 દિવસથી આંદોલન પર બેઠા છે, તેઓને મળવા માટે હજુ સુધી સરકારમાંથી કોઈપણ પ્રતિનિધિ આવ્યા નથી. ત્યારે આજે અસરગ્રસ્તોની એક જ માંગ છે કે જો અમારી માંગ વહેલી તકે નહીં સંતોષાય તો અમે સરકાર વિરુદ્ધ મતદાન કરીશું. શંકરભાઈ તડવી જોડે ગૌતમ વ્યાસ, ગુજરાત નર્મદા.